જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવદ સ્મરણ. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. વલ્લભાખ્યાન જેમાં ગઈકાલે વૈષ્ણવો આપણે જોયું હતું. વલ્લભાખ્યાનનું લાઈવ વાંચન કરતા હતા. એમાં 8મી કડીની અંદર ગોપાલદાસ શું કહી રહ્યા છે અને હવે એમાં આગળ જ વધીએ છીએ. વન દેવી પદ કુમ કુમ મુખ સુખ પરસે રંગ વિશેષ. શ્રી ઠાકોરજી ગોપીઓની મધ્યમાં બિરાજીને રાસચય કરી રહ્યા છે. આસપાસ નાચતી ઘેરી થઈ ગોપીઓ અને વચમાં રાધાને કાન થઈ શોભી રહ્યા છે. તો રાસ કરતા કરતા જ્યારે પ્રભુ થોડા શ્રમિત થયા ત્યારે ત્યાં ગિરિરાજજીની કંદરામાં બિરાઈ ગયા. શ્રી સ્વામિનીજીએ વિનંતી કરી કે પ્રભુ, આપના શ્રી ચરણારવિંદ અમારા હૃદય ઉપર અને આપના શું કહે છે કે આપના ચરણારવિંદ છે અમારા હૃદય ઉપર અને અમારા મસ્તક ઉપર પધરાવો. શ્રી ઠાકોરજીએ ચરણારવિંદ પધરાવ્યા. ત્યારે શ્રી ઠાકોરજીના ચરણારવિંદમાં શ્રી રાધાજીએ મસ્તક ઉપર ધારણ કરેલું કુમકુમ અને હૃદયમાં ધારણ કરેલ કેસર કસ્તુરી છે લાગી ગયા પ્રભુના ચરણોમાં. અને શ્રી ઠાકોરજી જ્યારે ત્યાંથી પધાર્યા ત્યારે આપના ચરણારવિંદમાં લાગેલા એ કેસર કસ્તુરી ત્યાંના લીલા લીલા ઘાસ છે એમાં લાગી ગયા. આ જોઈને વૃંદાવનની વન દેવીઓ છે ત્યાં આવી અને કહે છે કે આપણે આ કુમકુમ કેસરથી સૌભાગ્ય મળશે. કારણ કે આ એ કુમકુમ છે જે શ્રી સ્વામિનીજીના પોતાના મસ્તક ઉપર લગાવે છે. એ આ કુમકુમ છે. આ એ કેસર છે જે શ્રી સ્વામિનીજીએ હૃદય ઉપર છે ધારણ કરેલું છે. વળી આને શ્રી ઠાકોરજીના ચરણારવિંદનો પણ સંબંધ છે. દેવજીભાઈ પાગડાર, જે.આર. વડાલિયા, રેખાબેન ઠક્કર અને દેવજીભાઈ બધેલિયા, આપનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. વળી આને શ્રી ઠાકોરજીના ચરણારવિંદનો પણ સંબંધ છે. વન દેવીઓએ એ કુમકુમ કેસર લઈ અને પોતાના મુખમાં પધરાવ્યું. એ સાથે જ વનદેવીઓને સ્વામિનીજી અને ગોપીજનો સમાન સૌભાગ્ય છે એ પ્રાપ્ત થયું. તેથી ગાયું કે વન દેવી પદ કુમકુમ મુખ સુખ પરસે રંગ વિશેષ. એ પ્રમાણે એટલે ગાવામાં આવ્યું છે. આ પંક્તિઓનો તમે જેટલી વાર વિચાર કરશો તેટલી વાર અલગ અલગ અર્થ છે એ સ્ફુરિત થશે. કારણ આ પંક્તિઓનો મૂળ અર્થ તો જેણે જોયું છે અને જેનું છે એ જાણે છે. કોનું છે? તો કે પ્રભુનું. કોણે જોયું? તો કે ગોપાલદાસજીએ. તો જેણે જોયું હોય અને જેનું હોય એ જ જાણતા હોય કે પોતે આમાં શું કહેવા માંગે છે. રમેશભાઈ ચાંગાણી, જય શ્રી કૃષ્ણ. આમાં પ્રભુની, ભક્તની અને આચાર્યની એમ ત્રણેયની વાણી છે. તેથી એનું ગાન કરતા કરતા કદાચ શ્રી ગુસાઈજીની કૃપા થાય અને અનુભવ છે થઈ જાય. કદાચ ભગવદીયની કૃપા થાય અને અનુભવ છે થઈ જાય, પ્રભુ કૃપા કરે તો એમના દિવ્ય ધામની ઝાંખી પણ થાય, મૂળ અર્થ સ્ફુરિત થાય. એટલા માટે જ વલ્લભાખ્યાનનું ગાન છે કરવાનું વારંવાર કહ્યું છે. ફરીથી કહું, એટલા માટે જ વલ્લભાખ્યાનનું ગાન છે એ કરવાનું વારંવાર કહ્યું છે. કારણ કે મૂળ અર્થ તો સ્ફુરિત થાય. હું અર્થ કરું મર્યાદામાં રહીને, પણ જો જોડે ગાશો તો કદાચ પામી પણ જશો. એમની કૃપાથી નવા નવા અર્થો છે હૃદયમાં સ્ફુરિત થઈ જશે. વર્ણન થઈ રહ્યું છે એનો થોડો પરિચય
તમને મળી જશે, ઝાંખી થઈ જશે. જેનું વર્ણન ન કરી શકાય એને કદાચ અનુભવથી પામી જશો. વૃંદાવનના દર્શન કર્યા પછી અંદર દ્રષ્ટિ ગઈ ગોપાલદાસજીની અને જોયું તો ત્યાં શ્રી અમનાજી છે એ વહી રહ્યા છે. એનું વર્ણન કરતા ગોપાલદાસજી હવે 9મી પંક્તિમાં ગાય છે. વિઠ્ઠલભાઈ ગોંડલિયા જય શ્રી કૃષ્ણ, ગીતાબેન ભુવા, કરશનભાઈ ભુવા જય શ્રી કૃષ્ણ, રેખાબેન પટેલ જય શ્રી કૃષ્ણ, અનુપ જસાણી જય શ્રી કૃષ્ણ, મેંગલોરથી ઉપસ્થિત થયા છો, આપનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. 9મી પંક્તિમાં ગોપાલદાસ છે ગાય કે જ્યાં સરિતા ચામી કર મણિગણ, ઉભયબદ્ધ સોપાન, કમલ કુમુદ નાના અલી સુંદર, મધુપ કરે ત્યાં ગાન. મધુપ છે ત્યાં ગાન કરી રહ્યા છે એમ કીધું. તો વૃંદાવનના દર્શન કર્યા, રાસના દર્શન કર્યા. હવે જેમની કૃપાથી ગોપીજનોને રાસનું મૂળ છે, મુખ છે મળ્યું, રાસનું મુખ મળ્યું, પ્રભુની કૃપાના અધિકારી બન્યા, એના દર્શન થયા. હવે શ્રી અમનાજી છે એમના પણ દર્શન થયા. પ્રભુ જ્યારે રાસમાંથી અંતર ધ્યાન થયા, ગોપીજનો શોધતા શ્રી અમનાજીના તટ ઉપર આવ્યા. અહીં ગોપી ગીત ગાયું, ત્યાં શ્રી ઠાકોરજીને એમને પામ્યા છે. ફરી પાછા અંતર ધ્યાન થઈ ગયા પછી બાવરી બની ગઈ બધી ગોપીઓ, ઠેક ઠેકાણે ગોતવા લાગ્યા. યમુનાજીના તટે પણ તેઓ છે ગોતવા આવ્યા અને ત્યાં એમણે શ્રી ઠાકોરજી છે એમને પામ્યા ગોપી ગીત ગાઈને. તો શ્રી અમનાજીનું સ્વરૂપ ગોલોકધામમાં કેવું છે તેનું વર્ણન કરતા કહે છે કે સુવર્ણના રત્ન જડિત ઘાટ છે, હીરા માણેક રત્નોથી જડેલા એ ઘાટ છે. એની મધ્યમાં શ્રી અમનાજી છે એ વહી રહ્યા છે ગોલોકની અંદર. હો વૈષ્ણવ, તો શ્રી અમનાજીનું સ્વરૂપ પણ આવું જ છે ને. બાદશાહે ગુસાઈજીને પ્રસન્ન કરવા એક મણિ ભેટ કર્યો, આપણને યાદ છે ને. અને અણમોલ છે આ મણિ. તો ગુસાઈજીએ પૂછ્યું કે તમે મને આ મણિ આપી દીધો છે? પ્રશ્ન કર્યો કે આ મણિ આપી દીધો? કે હા આપી દીધો. ફરી પૂછ્યું, આમ 3 વાર એમણે પૂછ્યું છે કે આ મણિ તમે મને આપ્યો? બાદશાહે ગુસાઈજીને મણિ આપ્યો તો એટલે બાદશાહે મણિ આપ્યા પછી ગુસાઈજીને 3 વખત પૂછે કે આ મણિ તમે મને આપી દીધો, આ મણિ તમે મને આપી દીધો. એમ એને 3 વખત છે એ પૂછે છે. 3 વાર એને હા કહી એટલે શ્રી ગુસાઈજીએ મણિ છે યમુનાજીમાં પધરાવી દીધો. બાદશાહે તરત જ કીધું, એને આ ગમ્યું નહીં, એટલે કે મેં આટલા ભાવથી આપને મણિ ભેટ કર્યો અને આપે તેને નાખી દીધો, રાખ્યો નહીં, જળમાં પધરાવી દીધો. શ્રી ગુસાઈજીને થયું કે આ બાદશાહને શ્રી યમુનાજીના સ્વરૂપનો પરિચય કરાવો. યમુનાજીના સ્વરૂપનો પરિચય કરાવવા માટે અત્યારે ગુસાઈજીને ઈચ્છા થઈ છે એટલે એમને હવે પરિચય કરાવશે વૈષ્ણવો. પ્રવીણભાઈ વાડી, હંસાબેન પટેલ, ગિરીશભાઈ અંટાળા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું પણ. જળમાં શ્રીહસ્ત નાખી અને પ્રભુએ એવું વિચાર્યું ગુસાઈજીએ કે હવે યમુનાજીનું સ્વરૂપ બતાવું. પછી જળની અંદર શ્રીહસ્ત નાખીને પેલા મણિ કરતા પણ અનેક ગણા કિંમતી મણિ છે એ બહાર કાઢીને પૂછ્યું, બતાવું આમાંથી તમારો મણિ કયો છે? જોયું તો એક એકથી ચડિયાતા મણિ હતા. ત્યારે બાદશાહને શ્રી યમુનાજીનું સ્વરૂપ સમજાયું અને શ્રી યમુનાજીની રજ એક એક મણિ છે વૈષ્ણવ. અહીં કવિએ રાસનું વર્ણન કરીને તરત શ્રી યમુનાજીનું વર્ણન કર્યું. પહેલા મંજિલ બતાવી, પછી ત્યાં પહોંચવાની સીડી પણ બતાવી. મંજિલ એટલે રાસ અને સીડી એટલે નિસરણી શ્રી યમુનાજી. શ્રી યમુનાજીનો સ્વભાવ એવો છે કે જ્યારે આપણે એકવાર અહીં ભૂતળ ઉપર આપણા મુખથી શ્રી યમુનાજીનું નામ લઈએ એ જ વખતે ગોલોકધામની અંદર શ્રી યમુનાજીના મુખથી આપણું નામ નીકળવા લાગે છે. અને જ્યાં જીવે શ્રી યમુનાજીનું નામ લીધું, શ્રી યમુનાજી વિચાર કરે છે કે આ એ જીવ છે જે પ્રભુથી વિખૂટો પડ્યો છે, જેને મારા પ્રભુ ભૂલી ગયા છે. હું શું કરું કે જીવ ફરી પ્રભુના શરણે જાય? શ્રી યમુનાજી તરત જ
શ્રી ઠાકોરજીની નિકુંજની બહાર ઊભા રહી જાય તે વખતે જીવના મુખથી શ્રી યમુનાજીનું નામ નીકળે અને તરત જ શ્રી યમુનાજીના મુખેથી એ જીવનું નામ પણ નીકળે. એ જ વખતે શ્રી સ્વામીજી પોતાની નિકુંજમાંથી નીકળી અને શ્રી ઠાકોરજીની નિકુંજમાં જતા હોય ત્યારે એ નામ એમના કર્ણમાં પડે. સ્વામીજી ભીતર જઈને પ્રભુને યાદ કરાવે ત્યારે જીવનું બ્રહ્મ સંબંધ છે એ ભૂતળમાં થાય. બહુ સરસ વાત કરી વૈષ્ણવ કે જેવું આપણે યમુના મહારાણીનું નામ લઈએ છીએ એટલે કે તરત યમુનાજી છે આપણું નામ આપણે સ્મરણ કર્યું છે એમનું એ સાંભળીએ છે અને એના મુખમાંથી આપણું નામ નીકળે છે અને તે પ્રભુની નિકુંજની બહાર ઊભા આપણું નામ બોલે અને સ્વામીની જે નિકુંજની અંદર પધારતા હોય ત્યારે એના કાનમાં યમુનાજીએ જે આપણું નામ લીધું છે એ સાંભળે એટલે તરત જ અંદર છે સ્વામીજી જઈ અને આપણું નામ કહે છે કે આજે યમુનાજીએ આ ભક્તનું નામ લીધું છે, તમારે એનો ઉદ્ધાર કરવાનો છે. ત્યારે છે એ પ્રભુ સાથે આપણું બ્રહ્મ સંબંધ થાય. વૈષ્ણવ ભાવનાબેન વઘાસિયા, અભાંગી નેવિલ, રેખાબેન અભાંગી, સુરેશભાઈ મુગલપરા, પ્રવીણભાઈ ત્રાળા, ગિરીશભાઈ અંટાળા, જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. તો આપણને લાગે કે બ્રહ્મ સંબંધ લેવા ગયા અને બ્રહ્મ સંબંધ થઈ ગયું. એમ તેમ બ્રહ્મ સંબંધ ના થાય. જાણે અજાણે ક્યારેય તો આપણા મુખથી શ્રી યમુનાજીનું નામ નીકળ્યું જ હશે. વળી જો જ્યારે આપણું નામ શ્રી યમુનાજીના મુખથી નીકળતા શ્રી સ્વામીજીએ સાંભળીને મંદ મંદ મુસ્કાય તો સમજી લેવું કે આ જ દેહથી આ જ નેત્રોથી આપણને પ્રગટ લીલા દર્શન છે થઈ જશે. જો એ સમયે સ્વામીજી નેત્ર કટાક્ષ કરે તો સમજી લો કે આપણો સદેહે ભગવત લીલામાં પ્રત્યક્ષ છે થઈ જશે. આપણો સદેહે ભગવત લીલામાં પ્રવેશ છે થઈ જશે. શ્રી યમુનાજીનું નામ આપણે લઈ તો લઈએ છીએ પણ એ નામનો મહિમા આપણે જાણતા નથી. મહિમા જાણીએ તો સવિશેષ ખ્યાલ આવે. પ્રવીણભાઈ ત્રાળા, દોર કે સોર કર જાય પિયસો કહે, હા દોડીને જાય હો યમુના મહારાણી પોતાના પ્રિયતમ પાસે જઈ અને આપણી છે એ ત્યાં જઈ અને એવી વિનંતી કરે કે આ જીવ છે એમને તમે શરણે લ્યો, એ જીવ છે તમારી પાસે આવવા માટે ઉતાવળો, તમારી સાથે સંબંધ બનાવવા માટે છે ઉતાવળો થઈ રહ્યો છે. યમુનાજી જ્યારે વિનંતી કરે ત્યારે પ્રભુ સાથે આપણું બ્રહ્મ સંબંધ થઈ શકે. નૂતનબેન જાવ્યા, જય શ્રી કૃષ્ણ. તો આપણે શ્રી યમુનાજીનું નામ લઈએ પછી આપણા માટે કેટલો શ્રમ એ લે. શ્રી યમુનાજી આપણા માટે કેટલો બધો શ્રમ લે છે એ આપણને ખબર નથી. જ્યારે જીવને બ્રહ્મ સંબંધ થયું ત્યારે આપણું નામ ત્યાં લેવાયું હશે. આગળ કે છે કે કમલ કુમુદ નાના અલી સુંદર મધુપ કરે ત્યાં ગાન. ગોપાલદાસજી શ્રી યમુનાજીમાં બે વસ્તુ જુએ છે, કમલ અને કુમુદ. કમલ દિવસે ઉગે અને કુમુદ રાત્રિએ ઉગે. શ્રી યમુનાજીનું જલ તો વહેતું હોય, વહેતા જલમાં કદી કમલ ખીલે નહીં. મંદિયાર જળ હોય એમાં કમળ ખીલે, કુમુદિની પણ એમાં જ ખીલે છે. અહીં તો શ્રી યમુનાજી વહી રહ્યા છે છતાં ગોપાલદાસજી કમલ અને કુમુદના દર્શન કરે છે. કુમુદ સફેદ હોય અને કમળ લાલ હોય. મારી આગળ જો વૈષ્ણવો યદુનાથ બાવા છે એ યમુનાજીનું સ્વરૂપ આપને બતાવે છે. આંખો બંધ કરી ધીમે ધીમે જેમ તેઓ વિચારવા કહે એમ આપણે વિચાર્યા કરીએ ત્યારે યમુનાજીનો આપણને સાક્ષાત અનુભવ થાય. એ વિડીયો મારી પાસે હજુ પડેલ હશે તો અવશ્ય હું મૂકીશ. તો વૈષ્ણવો 10 મિનિટનો વિડીયો છે એમાં જેમ આપશ્રી કે છે એમ આપણે કરતું જવાનું છે. માત્ર આંખો બંધ રાખી ધ્યાનસ્થ થવાનું છે અને યમુનાજીનું સ્મરણ એ કહે એ પ્રમાણે કરતા જઈએ છીએ તો યમુનાજી છે ધારો કે આપણને સાક્ષાત સ્પર્શ કરી રહ્યા છે એવો અનુભવ આપણને અવશ્ય થાય છે. તો મારી પાસે વિડીયો પડેલો હશે તો અવશ્ય પોસ્ટ કરીશ. જયંતિભાઈ ગજેરા, જય શ્રી કૃષ્ણ. અલ્પેશભાઈ ગોધાણી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપનું વલ્લભ આખ્યાનના વાંચનમાં. તો આ બંનેના દર્શન એક સાથે કેવી રીતે થયા? એક તો રાત્રે ઉગે અને એક દિવસે ઉગે. તો એનું કારણ એ છે કે આ શ્રી યમુનાજીનો તટ એ તટ છે જ્યાં શ્રી ઠાકોરજી નિત્ય રાસ કરે છે. તે સમયે શ્રી યમુનાજીના જળમાં અનેક સફેદ કમળ છે ખીલી જાય છે. શ્રી ગુસાઈજી કહે છે કે આ હજારો કુમુદ ખીલે
એ બીજું કાંઈ નહીં પણ યમુનાજીના નેત્રો છે. શ્રી યમુનાજી વિચારે છે કે આ પ્રભુના દર્શન માટે મને 2 નેત્રો છે તો બહુ ઓછા લાગે છે. તેથી પ્રભુ જ્યારે એમના તટ ઉપર રાસ કરે ત્યારે તેઓ અનેક નેત્રો ધારણ કરે છે, આ કુમુદ રૂપી, અને જેથી પ્રભુ ઉપર અને ગોપીજનોના ઉપર તેમની દ્રષ્ટિ રહે છે. અનેક નેત્ર ધારણ કરી અને શ્રી યમુના મહારાણી છે એ આ રાસના દર્શન કરે છે. આખી રાત આપ પ્રભુના રાસના દર્શન કરતા રહે, તેથી એ નેત્ર છે લાલ થાય છે અને લાલ રંગના કમળ ખીલે છે. આખી રાત પ્રભુના રાસના દર્શન કર્યા છે એટલે એ ફૂલ જે હતા કુમુદ જે સફેદ હતા, અત્યારે સવારે છે નેત્ર લાલ થાય અને લાલ રંગના કમળ છે એ ખીલે છે. આમ લાલ કમળ એ શ્રી યમુનાજીના અરુણ થયેલા નેત્રો છે. એટલા માટે કહ્યું કે કમલ કુમુદ નાના અલી સુંદર મધુપ કરે ત્યાં ગાન. શ્રી યમુનાજીના ઘાટ અનેક મણીથી આભૂષિત છે. જળમાં રાત્રે કુમુદ અને દિવસે કમળ ખીલે છે. ત્યાં અનેક મધુપ છે એ રસના લોભી ભ્રમરો આવી અને સદા સુંદર ગાન કરે છે. મધુપ એટલે ભ્રમર. તો ભ્રમર એ છે કે જેને 6 પગ હોય. આ 6 પગવાળા ભ્રમર એ બીજું કોઈ નહીં પણ ષડશાસ્ત્રના પારંગત મોટા મોટા ઋષિ મુનિઓ છે. એ આવીને શ્રી યમુનાજી ના તટ ઉપર વિનંતી કરે છે કે અમારા સાધનથી અમારા પ્રભુ નહીં મળે. જો પ્રભુ મળે તો શ્રી યમુનાજીની કૃપાથી મળે. વેદોમાં શાસ્ત્રોમાં પ્રભુને શોધવા તેમણે પ્રયત્ન કર્યો પણ ન મળ્યા. મળ્યા તો શ્રી યમુનાજીના તટ ઉપર મળ્યા. શ્રી યમુનાજીનું સ્વરૂપ કેવું છે? સર્વ ગોપીજનો સદા સર્વદા શ્રી યમુનાજીને ઘેરીને રહે છે. સકલ ગોપ ગોપી વૃતે. કેમ? પ્રભુ તો સ્વતંત્ર છે. આજે મળ્યા કાલે ન પણ મળે, પણ શ્રી યમુનાજીનું સ્વરૂપ એવું છે જેને છોડી અને ઠાકોરજી ક્યાંય પધારતા નથી. આવા શ્રી યમુનાજીના દર્શન અહીં શ્રી ગોપાલદાસજીએ કરાવ્યા. પ્રભુની લીલામાં ગોલોક ધામમાં પ્રવેશ કરનારા શ્રી યમુનાજીના દર્શન છે એને કરાવ્યા છે, અને ગોલોકધામમાં પ્રવેશ છે એ કરવાના શ્રી યમુનાજીને દર્શન કરાવ્યા. પછી શ્રી યમુનાજીની કૃપા વિના પ્રભુ છે એ કૃપા ન કરે. એટલા માટે કહ્યું કે મદન મોહન ઝૂકી ખરી એ પ્યારી. યમુનાજીનું સ્વરૂપ એવું છે કે શ્રી ઠાકોરજી, શ્રી સ્વામિનીજી, શ્રી ચંદ્રાવલીજીએ કે લલિતાજીની આગળ ખોટું બોલી શકે, પણ જેવા શ્રી યમુનાજીની પાસે આવે કે બધું સત્ય છે એ પ્રગટ થવા લાગે. માટે પટરાણી જુ કહાવે એમ છે એ કહ્યું છે. અને કનકલતા માલતી મલિકા વિવિધ કુસુમ મકરંદ શીતળ પવન ઝોકોર લહેરે પરસે અતિ આનંદ. આમ 10મી કડીમાં ગોપાલદાસ છે કે ગોપાલદાસજીના મનમાં મનોરથ જાગ્યો હતો કે અક્ષર બ્રહ્મથી પણ પર બ્રહ્મ છે એ પર જ છે. બ્રહ્મથી પણ પર જ જે છે એ પર બ્રહ્મ છે. એના દર્શન કરવા છે. શ્રી ગુસાઈજી પ્રભુ ચરણે કૃપા કરી અને ગોપાલદાસજીને પ્રભુની નિત્ય લીલા વિહાર ભૂમિ એમના દર્શન છે એ થયા છે. વૃંદાવનમાં દર્શન કરાવ્યા અને વૃંદાવનના શ્રી ગોપીજનો અને એમની મધ્યમાં બિરાજતા પ્રભુના શ્રી યમુનાજીના એમાં ખીલેલા કમલ અને કુમુદના દર્શન કર્યા. એનો ભાવ જોયો. શ્રી યમુનાજીની પાસે ઘણી બધી લતાઓ ઉગેલી છે. ઘણી લતાઓ પતાઓ જેવી કે કનકલતા, માલતી, મલ્લિકા વગેરે સુંદર લતાઓ ઉગેલી છે. તે લતાઓ કોણ છે? એ લતાઓ અહીં કેમ છે? કૃષ્ણાબેન સુદાણી, પિનલ થેશિયા, જયંતિભાઈ, નૂતનબેન જાવિયા, મનીષાબેન અઘેરા, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. એ લતાઓ અહીં કેમ છે? તો કહેવાય છે કે જ્યારે શ્રી ઠાકોરજી અહીં ગોચારણ માટે પધારે એ વખતે તેમની પાસે જેટલી પણ ગાયો છે એમાંની કેટલીક ગાયોના નામ આ વનસ્પતિના નામ ઉપરથી છે. જ્યારે ગાયોને પાછા ફરવાનો સમય આવે
ત્યારે શ્રી ઠાકોરજી એ ગાયોને એમના નામ દઈ અને અવાજ છે એ લગાવે છે કે કનક લતે હે માલતી હે મલિકે. આમ પ્રભુ છે આ નામથી ગાયોને બોલાવે, પણ એ વનસ્પતિ પ્રભુના મુખથી પોતાનું નામ સાંભળતાની સાથે વૃક્ષો સાથે લપેટાયેલી હતી એ વૃક્ષોથી અલગ થઈ ગઈ અને વિચારવા લાગી કે પ્રભુ અમને નામ દઈને બોલાવે છે. પોતાનું નામ પ્રભુના મુખથી સાંભળતાની સાથે લતાઓમાં અનેક પુષ્પો ખીલી ગયા અનેક પુષ્પો. આજે પ્રભુએ અમને બોલાવ્યા, અમારું જીવન સફળ થઈ ગયું, ધન્ય થઈ ગયું. લતાઓ પ્રભુ તરફ છે એ વધવા લાગી. પ્રભુ આપ પ્રતીક્ષા કરો, અમે આવી જ રહ્યા છીએ, અમે આપની પાસે આવી રહ્યા છીએ. લતાઓ વિચાર કરે છે કે અમારા કેવા ભાગ્ય કે શ્રી ઠાકોરજી અમને બોલાવે, પોતાના મુખારવિંદથી અમારું નામ દઈ અને અમને અવાજ લગાવે. પ્રભુ તો બોલાવી રહ્યા હતા પોતાની ગાયોને, પણ ગાયોના નામ વનસ્પતિ ઉપરથી હોવાથી એ લતાઓ પ્રભુ પોતાને બોલાવે છે એમ માની અને શ્રી ઠાકોરજી તરફ છે વધવા લાગી. પણ પ્રભુ પાસે લતાઓ જઈ ન શકી. કહે છે કે પ્રભુ અમારું કેવું દુર્ભાગ્ય છે કે આપ અમને પોકારો છો, પણ પ્રભુ અમારા મૂળિયા આ સંસારની ભૂમિમાં એટલા ઊંડા ખૂપેલા છે કે બહાર નીકળવાનો પ્રયત્ન કરીએ છતાં પણ નીકળી શકતા નથી, આપની પાસે આવી શકતા નથી. આપણી પણ આવી જ દશા છે આ લતાઓ જેવી વૈષ્ણવો. તો એ જ વખતે લતાઓમાંથી મધુધારાઓ થવા લાગી. આ મધુધારા શું છે? તો કહે છે કે મધુધારા બીજું કંઈ નહીં, પણ પ્રભુએ એમને બોલાવ્યા છતાં પ્રભુ પાસે જઈ ન શકવાના કારણે લતાઓની આંખોમાંથી વહેલા આંસુ. તો આખી દુનિયા જેને શોધવા જાય એ પ્રભુ શોધતા શોધતા અમારી પાસે આવ્યા. આખી દુનિયા જેના ગાન ગાતા થાકે નહીં એવા પ્રભુના મુખમાં આજે અમારું નામ આવ્યું. અને છતાં પણ અમારા ભાગ્ય કેવા, જો દુર્ભાગ્યથી અમે એમની પાસે જઈ શકતા નથી. આજ સખી હો આજ સખી. તો હે પ્રભુ અમને આટલા બધા અસમર્થ કેમ બનાવ્યા? ઈચ્છા હોવા છતાં આપની પાસે પહોંચી શકતા નથી. હે પ્રભુ અમને એવું સામર્થ્ય આપો કે આપ એકવાર અવાજ લગાવો ને અમે સંસારના બધા બંધનો તોડી અને આપની પાસે આવી જઈએ. એ લતા પતાઓ વિચલિત બની. પ્રભુ તો આગળ આગળ ચાલી રહ્યા છે. લતાઓ પોતાના પાન છે ઊંચા કરી કરીને પ્રભુને બોલાવે છે, હે પ્રભુ અમારા ઉપર દ્રષ્ટિ કરો. એમને એમ લાગ્યું કે પ્રભુ અમને શોધવા નીકળ્યા છે અને અમને જ ન જોવાના કારણે પ્રભુ આગળ નીકળી ગયા છે. તો આગળ નીકળી જશે તો અમને ન જાણે કેટલાય જન્મોનો અંતરાય પડી જશે. કેટલાય જન્મોના પુણ્યના પ્રતાપે અમને પ્રભુએ બોલાવ્યા, પણ અમે પ્રભુને પામી ના શક્યા, તેમના થઈ ન શક્યા. પ્રભુ તો આગળ પધાર્યા અને લતાઓને એટલો તાપ થયો, એટલો વિરહ થયો કે કહેવા લાગ્યા કે કોઈ કૃપા કરો અને અમારા તાપનું શમન કરો. આ લતાઓની વિનંતી ત્યાં વહી રહેલા વાયુએ સાંભળી. તેમનો મનોરથ છે પૂર્ણ કરવા માટે શીતલ વાયુ જે વ્રજરજમાં શ્રી ઠાકોરજી પોતાના ચરણ પધરાવીને જઈ રહ્યા છે એ રજને લઈ આવ્યો. પવન છે એ પ્રભુના ચરણારવિંદની રજ લઈને આવ્યો અને લતાઓની ઉપર વૃષ્ટિ કરવા લાગ્યો. પ્રભુના ચરણારવિંદની એ રજમાં જ્યારે લતાઓએ સ્નાન કર્યું ત્યારે એમનું જીવન છે સફળ થયું. માટે તો અહીં ગોપાલદાસજી ગાઈ રહ્યા છે, કનકલતા માલતી મલિકા વિવિધ કુસુમ કરંદ શીતલ પવન જકોય લહેરે પરસે અતિ આનંદ. અને પ્રભુના વિરહમાં વ્યાકળ લતાઓને મદદ કરવા પવન છે આવ્યો. તેમણે વિચાર કર્યો કે રામા અવતારમાં તો મારા પુત્રે પ્રભુની સેવા કરી હતી, પણ આ અવતારમાં તો મારે જ પ્રભુની સેવા કરવી છે. પ્રભુની સેવા અને જે પ્રભુના છે એમની સેવા કરવી છે. રામા અવતારમાં પવને વિચાર્યું કે પ્રભુની સેવા મારા પુત્રે એટલે કે હનુમાનજીએ કરેલી,
પણ આ વખતે પ્રભુની સેવા મારે પોતાને જ કરવી છે એમ પવન કહે છે. એટલે અત્યારે આ પ્રકારે છે સેવા કરી અને પ્રભુની સેવા અને જે પ્રભુના છે એમની સેવા કરવી છે. જે પ્રભુના છે એટલે પ્રભુના ભક્તો છે એમની સેવા કરવી છે. જ્યારે વનસ્પતિને પ્રભુના તાપમાં વ્યાકુળ બનેલી જોઈ ત્યારે એ શીતળ પવન પ્રભુના ચરણારવિંદની રજ લઈને આવ્યો અને લતાઓ ઉપર વૃષ્ટિ. કોની? પ્રભુના ચરણ રજની. આ રજના સંબંધથી તેમના તાપનું સમન થયું, વિરહ છે એ દૂર થયો અને રજના સ્પર્શથી અતિ આનંદનો અનુભવ છે એ થયો. અને પછી ગોપાલદાસજી છે એ આગળ ગાય છે કે પદ્મરાગ મરકત મણિ સ્ફાટિક શ્રી ગોવર્ધન સોહે. તો ગોવર્ધન પણ એમ જ છે, જેમાં યમુનાજીની અંદર એટલા મૂલ્યવાન રત્નો છે એનાથી ખચોખીત યમુનાજી ભરેલા છે. એક રજન કણ છે યમુનાજીના તટની, એ પણ રત્ન સમાન છે. એ જ પ્રકારે ગોવર્ધન પણ છે રત્નોથી ભરેલો છે. અને બ્રહ્મા રુદ્ર ત્યાં કોણ બાપડા શ્રી હરિના મન મોહે. તો ગોલોક ધામમાં ગોપાલદાસજીને વૃંદાવનના શ્રી યમુનાજીના અને વનસ્પતિના દર્શન થયા. હવે દ્રષ્ટિ પડી છે શ્રી ગિરિરાજજી ઉપર. જુઓ તો ખરા ગિરિરાજજીનું કેવું સ્વરૂપ છે. પદ્મરાગ મકરત મણિ સ્ફાટિક શ્રી ગોવર્ધન સોહે. બ્રહ્મા રુદ્ર ત્યાં કોણ બાપડા શ્રી હરિના મન મોહે. શ્રી ગિરિરાજ બાવાનું એવું સુંદર સ્વરૂપ છે જેમાં અનેક પ્રકારના મણિ છે ચમકી રહ્યા છે. રત્ન જડિત એવા શ્રી ગિરિરાજ બાવાના દર્શન કરીને કહે છે કે આ ગિરિરાજ બાવા કેવા છે. આખા જગતને મોહ પમાડનારા આપણા શ્યામ સુંદર, આખા જગતને મોહિત કરવા વાળા આપણા પ્રભુ, એમનું પણ મન જેમણે મોહી લીધું છે એવા શ્રી ગિરિરાજ બાવા છે. એકવાર ગોવર્ધન ધામની અંદર, ગોલોક ધામની અંદર પ્રભુ વિરાજમાન હતા અને તેમની સાથે સ્વામીજી છે નૃત્ય કરી રહ્યા હતા. જેમ સ્વામીજી નૃત્ય કરે તેમ ઠાકોરજી છે તાલ આપે. પ્રભુ છે નૃત્યના દર્શન કરે, વાહ વાહ કરે. શ્રી ઠાકોરજીની પ્રસન્નતાથી સ્વામીજીને વધુ આનંદ આવે. નૃત્ય કરતા કહે છે કે હવે એવું નૃત્ય આપને બતાવું છું કે જ્યારે હું નૃત્ય કરીશ ત્યારે મારા ચરણોમાં બાંધેલા ઘૂંઘરૂમાંથી માત્ર એક ઘૂંઘરૂનો જ અવાજ આવશે. ઘૂંઘરૂઓ બાંધેલા હોય એમાં તો કેટલા હોય ને, એમાંથી કે માત્ર એક જ ઘૂંઘરું બોલશે, એનો જ તમને અવાજ આવશે એમ કે છે. ચંદ્રિકાબેન કપૂરિયા, રમાબેન રુદાણી, પારુલબેન પટેલ, જ્યોત્સનાબેન ચૌહાણ, આપનું હાર્દિક સ્વાગત છે મલબાખેરના લાઈવ મંચનમાં. મારા જય શ્રી કૃષ્ણ. તો શું કે છે કે નૃત્ય કરતા માત્ર એક ઘૂંઘરૂનો જ અવાજ આવશે અને સ્વામીજી એવા ચતુર કે બરોબર એક જ ઘૂંઘરૂનો અવાજ આવે એવું નૃત્ય કરે. આમ અનેક પ્રકારે નૃત્ય કરી શકે છે અને શ્રી ઠાકોરજી પણ શ્રી સ્વામીજીની આ નૃત્ય કલા પર વાળ્યા છે, બહુ પ્રશંસા કરી રહ્યા છે, અદ્ભુત અદ્ભુત કહી રહ્યા છે. નૃત્ય વિરામ થયું. પ્રભુ કહે છે આપણે ઘણીવાર નૃત્ય બતાવ્યું છે પણ આજનું આપનું નૃત્ય તો એવું અદ્ભુત છે કે જેનું શબ્દોથી વર્ણન છે થઈ શકે એમ નથી, એમ સ્વામીજી કહે. એટલે કૃપાનાથ, હું તો આનાથી પણ સુંદર નૃત્ય બતાવી શકું છું જ્યારે તેને જોવા વાળા માત્ર આપ એકલા હો તો. પણ અહીં તો એવું એક પણ સ્થાન નથી જ્યાં આપણે બંને એકલા બેસી શકીએ. હે પ્રભુ, આપની કૃપાથી આ ગોલોકધામમાં એક સુંદર ધામ બને જેમાં અનેક કંદરા હોય, સુંદર લતા પતાઓની નિકુંજો હોય, પક્ષીઓનો કલરવ છે એ ત્યાં કરતા હોય, અનેક પ્રકારના ઝરણાઓ છે ત્યાં વહેતા હોય. આ સ્વામીજી પોતાના મનોરથ છે વ્યક્ત કરી રહ્યા છે અને ઠાકોરજી એમના શબ્દો છે એ હૃદયની અંદર ધારણ કરી રહ્યા છે. પ્રભુ એવું સ્થાન હોય જેમાં અનેક મણિ જડેલા હોય, જ્યાં રંગબેરંગી સુંદર પક્ષીઓ નિત્ય ગીત ગાતા હોય. પ્રભુ આંખો મીચી શબ્દરૂપી મનોરથ પોતાના મનમાં છે ધારણ કરી રહ્યા છે. આમ સ્વામીજીએ પોતાનો મનોરથ પોતાની વાણી દ્વારા વ્યક્ત કર્યો. ત્યાં જ
પ્રભુએ પોતાના નેત્ર ખોલ્યા. નેત્ર ખોલતા સાથે એમના હૃદયમાંથી તેજ પુંજ છે એ પ્રગટ થયો. તે તેજ પુંજે વિશાળ 100 યોજનના વિસ્તાર વાળું સ્વરૂપ ધારણ કર્યું. 100 શિખર થયા અને જ્યાં 100 શિખર થયા કે પ્રભુએ પોતાના શ્રી હસ્તનો સ્પર્શ કરાવી અને સ્થિર કર્યા એને ગોલોકમાં. એનું નામ પડ્યું સતશૃંગ. અને ગોલોક ધામમાં બિરાજમાન સતશૃંગ 100 શિખર વાળો જે પર્વત એ જ આપણા ગિરિરાજ બાબા છે. એ તો આપણે જોયું કે ગોલોક ધામમાં છે એ સતશૃંગ જે પર્વત છે અને પુલસ્ત્ય ઋષિ છે એમના દ્રોણાચલ પર્વત છે એમના પિતા એમની પાસેથી માંગી લે છે અને પોતાના હથેળી ઉપર ધારણ કરીને ગિરિરાજ બાવાને લઈ જાય છે. અને ત્યાં જ તે એને તો કાશીમાં પધરાવા છે પણ ત્યાં જ તે આ વ્રજમંડલ આવ્યું. વ્રજમંડલ આવ્યું, ગિરિરાજ બાવાને સ્મૃતિ થઈ કે અહીં તો મારા પ્રભુ પધારવાના છે, અહીં જ તો એ લીલા કરવાના છે, તો મારે એની સેવામાં અહીંયા વ્રજમાં જ રહેવું છે. તો મારે શું કરવું? તત્કાળ તેમને પ્રભુનું સ્મરણ કર્યું અને એવી યુક્તિ ઉજાડી. અને ત્યારે આ પુલસ્ત્ય ઋષિ છે લઘુશંકાએ જાય છે અને હથેળી પરથી ગિરિરાજ બાવાને વ્રજમાં છે એ સ્થાપિત કરે. અને પછી પાછા જેવા આવી અને ઉપાડવા ઈચ્છે છે તો ઉપડતા નથી, કારણ કે શરત છે ગોવર્ધન પર્વતે એવી બાંધેલી હતી કે એક વખત મને જ્યાં તમે મૂકી દેશો ત્યાંથી પછી હું હલીશ નહીં. અને પ્રભુની સેવા અર્થે પોતે આ કાર્ય કર્યું અને વ્રજની અંદર એને પ્રભુની સેવા અર્થે સ્થાપિત થવું હતું. કારણ કે હું ગોલોકધામમાં તો પ્રભુની સેવામાં સ્વામીજીની સેવામાં છું, પણ પ્રભુ અહીંયા વ્રજમાં પધારે તો મારે એની સેવામાં અહીંયા રહેવાનું છે એમ વિચારી અને તેઓ છે ત્યાં સ્થિત થાય છે વ્રજ મંડળમાં વૈષ્ણવ. તો ગિરિરાજ બાવાની સન્મુખ જાઓ અને એમના દર્શન કરો ત્યારે એમ ન માનતા કે આ કોઈ એક પર્વત છે, આ કોઈ ભગવદ સ્વરૂપ છે. આ માત્ર ભગવદ સ્વરૂપ નથી, આ તો સાક્ષાત શ્રી સ્વામીજીના હૃદયમાં જાગેલો મનોરથ છે. વૈષ્ણવ, મારા નેત્રોના આનંદની આ ચરમ સીમા છે કે હું મારા નેત્રોથી પ્રભુના અને સ્વામીજીના મનના મનોરથના દર્શન કરી રહ્યો છું. આ ભાવ રાખીને કરશો તો દર્શન કરતા જ રોમાંચ થઈ આવશે. આ કોઈ પર્વત નથી પણ સ્વામીજીનો એ મનોરથ છે જેનો પ્રભુનો સ્પર્શ મળ્યો છે, જેને પ્રભુનો સ્પર્શ મળ્યો છે. આવા ગિરિરાજ બાવાના દર્શન કરીએ. એવા શ્રી ગિરિરાજ બાવા જેમને શ્રી ઠાકોરજી પણ મન છે એ મોહ્યું. શ્રી હરિને મન ભાવે આ ગિરિરાજ છે એમાં સુંદર સુંદર કંદરાઓ છે, અનેક ઢૂંજો છે. જે રીતે વર્ણન સ્વામીજી કરતા ગયા એ જ પ્રકારે ગિરિરાજ બાવા છે એમણે પોતે નિકુંજ આ પ્રકારે છે ધારણ કરી. અને જોતાની સાથે શ્રી સ્વામીજીના એટલા બધા પ્રસન્ન થઈ ગયા સ્વામીજી કે આપે કહ્યું કે હું તો સર્વદા કંદરાઓમાં વિહાર કરીશ. જુઓ તો ખરા શ્રી ગિરિરાજ બાવાનું સ્વરૂપ કેવું સુંદર છે. અલૌકિક વ્રજ એવા ગોલોક ધામમાં બિરાજે છે. ભગવદીઓએ પણ ગાયું છે કે લલિત વ્રજ લલિત વ્રજ દેશ ગિરિરાજ રાજે. આ પદ શ્રવણ કરો તો એવી રીતે કરો કે શ્રી સ્વામીજીના મનનો મનોરથ પ્રભુએ જ્યારે પૂર્ણ કર્યો છે ત્યારે સ્વામીજી ઉભા ઉભા શ્રી ગિરિરાજ બાવાના દર્શન છે કરી રહ્યા છે. તે સમયે એમના હૃદયમાં એમના નેત્રોમાં કેવો આનંદ છે તેનો અનુભવ કરો કે સ્વામીજી છે ને કેવો આનંદ થઈ રહ્યો છે ગિરિરાજ બાવાને નિરખીને. એવો અનુભવ કરો. ભગવતીઓના હૃદયની વ્યક્ત થતી વાણી એમના હૃદયનો આનંદ છે અને જે શ્રી ગિરિરાજ બાવા દર્શનથી વ્યક્ત થતો છે. ગોસ સમિતિ સંગ ગિરિવર્ધન કરત નૃત્ય કરતય કેરી કામ લાજે લલિત વ્રજ દેશ. વૈષ્ણવો, આ આગળ આપણે આવતીકાલે સમજીશું. આજે વિરામ કરીએ છીએ. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. ગીતાબેન સાપરિયા, પરેશભાઈ ગજેરા, વનિતાબેન પરમાર, જય શ્રી કૃષ્ણ. બોલો શ્રી વલ્લાધીશ કી જય.